નમસ્કાર મિત્રો, હું છું આપનો એમડી ટેક ગુજ્જુ માસ્ટર। કરી તમે ચેન્જીસ કરી શકો છો મિત્રો। જો તમારાથી આ પ્રકારનું પોસ્ટર ના બને હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો મિત્રો, હું તમને આ પ્રકારનું પોસ્ટર તમને બનાવીને આપીશ, બરોબર છે? તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો મને અને ડિટેલ મોકલી દેજો મિત્રો, હું તમને પોસ્ટર બનાવી આપીશ। આ પ્રકારનું તમારાથી ના બને એમ હોય તો, પરંતુ મને તાત્કાલિક અર્જન્ટ ના મંગાવવું મિત્રો, કારણ કે અમુક લોકો અર્જન્ટ મંગાવે છે, મારી પાસે એટલો ટાઈમ નથી હોતો। મને 2 કે 3 દિવસનો ટાઈમ હોય એ રીતે તમે આપજો, 2 કે 3 દિવસ અગાઉ મને કહેવાનું તમારે, ઓકે? સારું મિત્રો, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવી નવી નોટિફિકેશન તમને જલ્દી મળતી રહે। ધન્યવાદ।